हेलो हेलो, गुड मॉर्निंग ऑल। एम आई ऑडिबल छोकरा? वॉइस क्लियर? बताने मारो आवाज संभळाय छे बेटा? वॉइस क्लियर? यस यस खुशबू, थैंक यू बेटा, थैंक यू। यस श्रेयांश, पलक, यशवंत, अंजलि, यस थैंक यू, थैंक यू ऑल ऑफ यू। यस विवेक, डन डन, थैंक यू बेटा। यस आई होप तमारा बधाने एग्जाम सारी गई हशे। यस तो आपणे प्रीवियस जे लेक्चर्स आपणा थयेला मेथ्सना, एमां आपणे यूनिट नंबर 1 एटले के लाप्लास ट्रांसफॉर्म पूरु करेलू, डन। यस एनु मैं तमने एक असाइनमेंट पण आपेलू जे मोटा भागनाए सबमिट करी दीधुं छे। आजे आपणे जोवाना छीए यूनिट नंबर 2। प्रियंक एप्लीकेशन मळशे के आई थिंक लगभग नहीं मळे छोकराओ, क्योंकि हजी कई अणसार एवा छे नहीं एप्लीकेशन। डन यस, बाकी मैनेजमेंट जे निर्णय ले। મને ખબર પડશે તો તમને જાણ કરી દઈશ, ડન। યસ આપણે પહોંચ્યા હતા વેક્ટર કેલ્ક્યુલસ, યુનિટ નંબર 2 આપણે શરૂ કર્યું હતું વેક્ટર કેલ્ક્યુલસ। એની અંદર બેઝિક કેટલીક વાતો આપણે જોઈ ગયા હતા, કેટલાક એક્ઝામ્પલ્સ પણ આપણે આઈ થિંક ગણી ચૂક્યા હતા, ડન। યસ જુઓ, એક જ મિનિટ છોકરા। યસ ભવ્યભાઈ શું કહે છે? સર તમારો અવાજ ધીમો આવે છે। બેટા તમે હેડફોન લગાડો, ભવ્ય હેડફોન લગાડો। ઓમ ભવ્ય, યસ હેડફોનમાં જ બેટા અવાજ સારો આવશે। વિડીયો લેક્ચર તમે ગમે ત્યારે જુઓ ને ઓનલાઈન, એ હંમેશા હેડફોનમાં જ જોવાનું। યસ હેડફોન લગાડીને જુઓ, વોઇસ ક્લિયર આવશે। ઓમ ભવ્ય આનંદ, બેટા વોઇસ ક્લિયર આવે એટલે મેસેજ કરો ચેટબોક્સમાં ફટાફટ। યસ હેડફોન લગાડો મારો દીકરો, હાલો। યસ યસ આવું સર, મૂકી દઈશ, ડન ડન। યસ આવું સર, ચાલો ડન। આપણે અહીંયા સુધી જોયું હતું, જુઓ વેક્ટર ડિફરેન્શિયલ ઓપરેશન ડેલ, ફટાફટ રિવાઇઝ કરી દઉં, વેક્ટર ડિફરેન્શિયલ ઓપરેટર ડેલ અથવા તો નેબલા। ધ વેક્ટર ડિફરેન્શિયલ ઓપરેશન ડેલ ઓર નેબલા ઇઝ ડિનોટેડ બાય, આ સિમ્બોલને આપણે નામ આપીશું નેબલા અથવા તો ડેલ, એન્ડ ઇઝ ડિફાઇન્ડ એઝ ડેલ ઇક્વલ ટુ I cap del by del s, I cap del by del x plus j cap del by del y plus k cap del by del z. Now what is gradient? Gradient of a scalar point function phi is written as del phi or gradient of phi, and is defined as gradient of phi equal to I cap del phi by del x plus j cap del phi by del y plus k cap del phi by del z. Which quantity is vector quantity? The gradient of phi is a vector quantity because in this formula of gradient of phi it contains I, k, I, j and k. Done? Yes. તો જો આ વેક્ટર ડિફરેન્શિયલ ઓપરેટરની ડેફિનેશન અને આ થઈ ગઈ ગ્રેડિયન્ટની ડેફિનેશન,
देन वेक्टर डिफरेंशियल ऑपरेटर ए पण एक वेक्टर पॉइंट फंक्शन छे केम के माई जे के छे अने ग्रेडियंट ऑफ फाय ए पण एक वेक्टर पॉइंट फंक्शन छे देन केम के एमां पण आई जे के छे बंने वेक्टर क्वॉंटिटी छे। पछी आपणे जोयुं तो आई थिंक डायरेक्शनल डेरिवेटिव डेल फाय बाय डेल एक्स डेल फाय बाय डेल वाय डेल फाय बाय डेल झेड ए वेक्टर पॉइंट फंक्शन होय के स्केलर पॉइंट फंक्शन होय देन फंक्शनना एक्स एक्सनी सापेक्षमां पार्शियल डेरिवेटिवने कहेवાય ડાયરેક્શનલ ડેરિવેટિવ ઇન ધ ડિરેક્શન ઓફ એક્સ એક્સિસ ડેલ ફાઈ બાય ડેલ વાય ઇઝ ધ ડાયરેક્શનલ ડેરિવેટિવ ઇન ધ ડિરેક્શન ઓફ વાય એક્સિસ એન્ડ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ ઇઝ નોન એઝ ડિરેક્શનલ ડેરિવેટિવ ઇન ધ ડિરેક્શન ઓફ ઝેડ એક્સિસ ડન સર સ્કેલર અને વેક્ટર સમજાવોને એલા ભાઈ તે તો બહુ કરી સર આ તો બધું એલા તમે 11માં પહેલા આવી ગયું ફિઝિક્સ નથી ભણતા લાગતા તમે હા હલો ભાઈ કોણ સમજાવશે અવસરને સમજાવો સ્કેલર ને વેક્ટર મેં કીધું હતું તમને પહેલા જ લેક્ચરમાં સ્કેલર કોને કહેવાય હા એવી ક્વોન્ટિટી કે જેની પાસે એવી ક્વોન્ટિટી કે જેની પાસે માત્ર ડિરેક્શન હોય જેની પાસે માત્ર ડિરેક્શન હોય ડન પણ શું ના હોઈ શકે વેરી ગુડ વેરી ગુડ ખોટું છે યસ વેરી ગુડ યસ ઓમ વેરી ગુડ બેટા વેરી ગુડ જો આ બધાને ખબર જ છે સ્કેલર ઇઝ નોન ડિરેક્શનલ ઇટ હેવ ઓનલી મેગ્નિટ્યુડ સ્કેલરમાં ડિરેક્શન ન હોય અને વેક્ટરમાં ડિરેક્શન હોય વેરી ગુડ વેરી ગુડ વેક્ટર ક્વોન્ટિટી હેઝ બોથ તો બીજું તારે હું સમજવું છેલા અવસરભાઈ મારો દીકરો ગમે એ પ્રશ્ન પૂછે જોઈ આવો કે સર તો સર હાલો નેક્સ્ટ ધ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ એ સ્કેલર પોઈન્ટ ફંક્શન ફાઇ એક્સ વાય ઝેડ ઇન ધ ડિરેક્શન ઓફ અ લાઇન જોજો છોકરાઓ ખાસ ધ્યાન આપજો ઇન ધ ડિરેક્શન ઓફ લાઇન આઈ રિપીટ ધ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ એ સ્કેલર પોઈન્ટ ફંક્શન આ સૂત્ર છે બધા ફાઇ એક્સ વાય ઝેડ આ કોઈ સ્કેલર પોઈન્ટ ફંક્શન છે એટલે કેમ આઈ જે કે નથી ડિરેક્શનની વાત નથી માત્ર મેગ્નિટ્યુડ છે એટલા માટે સ્કેલર પોઈન્ટ ફંક્શન છે ઇન ધ ડિરેક્શન ઓફ એ લાઇન ડન લાઇનનું સૂત્ર આપણે ખબર છે એ એક્સ પ્લસ બી વાય પ્લસ સી બંને એક ડિરેક્શનમાં હોય તો ડન વાય ઇક્વલ ટુ એમ એક્સ પ્લસ સી તમે કહો ને એ રીતે ઇન ધ ડિરેક્શન ઓફ કોસાઇન્સ આર એલ એમ એન ડિરેક્શન્સ કોસાઇન્સ એ તમને 11માં ધોરણમાં આવી ગયું જુઓ ડિરેક્શન કોસાઇન્સ કોસાઇન કોસની ડિરેક્શનની અંદર એલ એમ એન એટલે આપણે ખાલી સિમ્પલ આટલું જ યાદ રાખવાનું એલ એમ એન તો એલ સાથે ડેલ ફાઈ બાય ડેલ એક્સ પ્લસ એમ સાથે મલ્ટીપ્લાય કરવાનું ડેલ ફાઈ બાય ડેલ વાય પ્લસ એન સાથે મલ્ટીપ્લાય કરવાનું ડેલ ફાઈ બાય ડેલ ઝેડ ડેન ડિરેક્શન કોસાઇન્સ એલ એમ અને એન એલ મલ્ટીપ્લાય વિથ ડેલ ફાઈ બાય ડેલ એક્સ પ્લસ એમ મલ્ટીપ્લાય વિથ ડેલ ફાઈ બાય ડેલ વાય પ્લસ એન મલ્ટીપ્લાય વિથ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ સો દેટ ઇઝ કોલ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ એ સ્કેલર પોઈન્ટ ફંક્શન ડન યસ પણ જુઓ ડિરેક્શનલ ડેરિવેટિવ પણ કઈ ડિરેક્શનની અંદર તો કે ઇન ધ ડિરેક્શન ઓફ એ લાઇન ડન હવે ડિરેક્શન ડેરિવેટિવ ઇન ધ ડિરેક્શન ઓફ એક્સ એક્સિસ એમ હું તમને કહું તો આન્સર શું આવે ડેલ ફાઈ બાય ડેલ એક્સ છોકરાઓ ખાસ ધ્યાન રાખજો હું આમ કહું આ કોઈ સ્કેલર પોઈન્ટ ફંક્શન લઉં અને એમ કહું કે ડિરેક્શનલ ફાઇન ડિરેક્શનલ ડેરિવેટિવ ઇન ધ ડિરેક્શન ઓફ એક્સ એક્સિસ તો આપણે શું ફાઇન કરવાનું રહીએ તો કે ડેલ ફાઈ બાય ડેલ એક્સ મેળવવાનું રહીએ કેમ કે કઈ ડિરેક્શન કીધી તો કે એક્સ એક્સિસ હું તમને એમ કહું કે ફાઇન્ડ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ સ્કેલર પોઈન્ટ ફંક્શન ફાઈ ઇન ધ ડિરેક્શન ઓફ વાય એક્સિસ તો આપણે શું ફાઇન કરવાનું રહીએ તો કે માત્ર ડેલ ફાઈ બાય ડેલ ઝેડ સોરી ડેલ ફાઈ બાય ડેલ વાય અને ઝેડની ડિરેક્શનમાં આપણે ડિરેક્શનલ ડેરિવેટિવ જોતું હોય તો ડેલ ફાઈ બાય ડેલ ઝેડ આ વસ્તુ આપણે મેળવવાની રહી ડન પણ કોઈ આપને એવું કે ફાઇન્ડ
डायरेक्शनल डेरिवेटिव ऑफ स्केलर पॉइंट फंक्शन इन द डायरेक्शन ऑफ ए लाइन, इन द डायरेक्शन ऑफ ए लाइन व्हूज डायरेक्शनल कोसाइंस, व्हूज डायरेक्शन कोसाइंस आर एल एम एन, એટલે એલ ની જગ્યાએ કોઈ વેલ્યુ આપેલી હોય, એમ ની જગ્યાએ કોઈ વેલ્યુ હોય, એલ ની જગ્યાએ કોઈ વેલ્યુ હોય, તો એનું સૂત્ર થાય એલ ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ એક્સ પ્લસ એમ ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ વાય પ્લસ એન ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ. ધન યસ. તો આ રીતે આપણે એને સમજી શકીએ. ડિરેક્શન કઈ આપેલી છે એના ઉપરથી સૂત્ર લખી શકાય. એક્સ ડિરેક્શન છે, વાય ડિરેક્શન છે, ઝેડ છે કે લાઈન છે. ધન યસ. ચાલો અહીંયા સુધી બધાને કમ્પ્લીટ છોકરાઓ, અહીંયા સુધી ક્લિયર બેટા? છોકરાઓ અહીંયા સુધી ક્લિયર? મારો દીકરો બધાને કન્સેપ્ટ ક્લિયર અહીંયા સુધી? યસ યસ, વેરી ગુડ વેરી ગુડ, ડન ડન. થેન્ક યુ થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ વેરી મચ, ડન. વેરી ગુડ વેરી ગુડ. આગળ વધીએ. જુઓ હવે, જુઓ અહીંથી ઇન્ટરેસ્ટિંગ કન્સેપ્ટ શરૂ થાય છે. ધ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ એ સ્કેલર પોઈન્ટ ફંક્શન ફાઈ એક્સ વાય ઝેડ ઇન ધ ડિરેક્શન ઓફ વેક્ટર એ બાર. યસ, આપણે વાત કરીએ છીએ કે કોઈ આપણી પાસે એક સ્કેલર પોઈન્ટ ફંક્શન છે, બહુ સિમ્પલ છે. જોજો, આપણી પાસે કોઈ સ્કેલર પોઈન્ટ ફંક્શન છે ફાઈ, ડન યસ. એનું આપણે જોઈએ છીએ ડિરેક્શનલ ડેરિવેટિવ, ડિરેક્શનલ ડેરિવેટિવ. હવે જુઓ, ડિરેક્શનલ ડેરિવેટિવ એટલે એ આપણે કોઈ ડિરેક્શન આપેલી નથી. જુઓ કે તમે એક્સ એક્સની દિશામાં ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો, વાય એક્સની દિશામાં ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો, કે ઝેડ એક્સની દિશામાં ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો, કે કોઈ લાઇનની ડિરેક્શનમાં ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો, એવું આપણે કાંઈ કીધેલું નથી. ઇટ ઇઝ ક્લિયર કે આપણને એકેય ડિરેક્શન આપેલી નથી. ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવવાનું કીધું, પણ ડિરેક્શનલ હજી સુધી આપેલી નથી. હવે જુઓ શું કહે છે આપણને, કે ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ એ સ્કેલર પોઈન્ટ ફંક્શન એફ, અહીંયા સુધીની વાત કરું છું. અહીંયા સુધી એકેય ડાયરેક્શન આપણે આપેલી નથી, એક્સ એક્સિસ, વાય એક્સિસ કે ઝેડ એક્સિસ, એવું પર્ટિક્યુલર કંઈ કીધું નથી. આગળ વાંચીએ. ઇન ધ ડિરેક્શન ઓફ, હવે આપણે કીધું કે કયા ડિરેક્શનમાં, તો કે ઇન ધ ડિરેક્શન ઓફ વેક્ટર એ બાર, ઇન ધ ડિરેક્શન ઓફ વેક્ટર એ બાર. ધેન વેક્ટરની ડિરેક્શનમાં સ્કેલરનું ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો, વેક્ટરની દિશામાં સ્કેલરનું ડિરેક્શનલ ડેરિવેટિવ મેળવો. વેક્ટર એટલે એ બાર, સ્કેલર એટલે ફાઈ. આની દિશામાં, વેક્ટરની દિશામાં એટલે કે એ બારની ડિરેક્શનમાં, એ બારની ડિરેક્શનમાં ફાઈનું ડિરેક્શનલ ડેરિવેટિવ આપણે બનાવવું છે. ડન. કેવી રીતે બને? જુઓ સૂત્ર, તો કે ભાઈ એ બને એ રીતે કે ઇઝ ધ કમ્પોનન્ટ ઓફ નેબલા ફાઈ, ઇઝ ધ કમ્પોનન્ટ ઓફ નેબલા ફાઈ, એ કોનો કમ્પોનન્ટ હશે, એટલે એના સૂત્રમાં શું આવશે, તો કે નેબલા ફાઈ. શા માટે કહો? યસ, ઇન ધ ડિરેક્શન ઓફ એ બાર, નેબલા ફાઈ ઇન ધ ડિરેક્શન ઓફ એ બાર. ઇફ એ બાર ઇઝ ધ યુનિટ વેક્ટર ઇન ધ ડિરેક્શન ઓફ એ બાર, then directional derivative of phi in the direction of a bar, જો a cap છે એ directional derivative is the direction of a bar, unit vector હોય a bar ની direction નો a cap, then directional derivative of phi in the direction of a bar equal to nebula phi into a cap. What is a cap? A cap equal to a bar upon modulus of a bar, a bar upon modulus of a bar. Then યસ. હવે જુઓ કે આપણે એમ કીધું છે કે ભાઈ નેબલા ફાઈ, યસ ફાઈ કોઈ સ્કેલર પોઈન્ટ ફંક્શન છે, ફાઈ કોઈ સ્કેલર પોઈન્ટ ફંક્શન છે, એ બાર છે એ કોઈ વેક્ટર છે, તો મારે ફાઈનું ડિરેક્શનલ ડેરિવેટિવ જોઈએ છે. કઈ ડિરેક્શનમાં? તો કે એ બારને ડિરેક્શનમાં. ધેન યસ, તો ફાઈનું ડિરેક્શનલ ડેરિવેટિવ કોઈ વેક્ટરની ડિરેક્શનમાં આપણે જોતું હોય તો એનું સૂત્ર શું? કોઈ વેક્ટરની ડિરેક્શનમાં સ્કેલરનું ડાયરેક્શનલ ડેરિવેટિવ આપણે જોતું હોય તો એનું સૂત્ર શું?
तो पहला आपणे लखी नाखवानुं यस डेल फाई नुं सूत्र तमने खबर छे, डेल फाई नी अंदर बधी ज वस्तु आई जाय जे के डन यस। तो आमां मने डिरेक्शनल पर्टिक्युलर कोई आपी नथी एटले त्रणेय लेवानुं। हवे त्रणेय डिरेक्शन कोनी अंदर भेगी थाय तो के तो नेबलानी अंदर भेगी थाय, आ इंटू डेल फाई बाय डेल एक्स प्लस वाय जे इंटू डेल फाई बाय डेल वाय प्लस के इंटू डेल फाई बाय डेल झेड। एक कई डिरेक्शन कोई पर्टिक्युलर मने आपेली नथी कि आई मां जेमां के केमां के एक्स वाय झेडमां અથવા કોઈ લાઇનમાં આવું કંઈ કીધેલું નથી, તો આપણે ત્રણેયનું કોમ્બિનેશન લેવાનું। ત્રણેયનું કોમ્બિનેશન એટલે નેબલા, સ્કેલર પોઈન્ટ ફંક્શન આપેલું છે ફાય એટલે નેબલા ફાય। કોના ડિરેક્શનમાં? તો કે એ બારને ડિરેક્શનમાં। એ બારને ડિરેક્શનમાં જવું હોય તો સૂત્ર શું? તો કે એ બાર અપોન મોડ્યુલસ ઓફ એ બાર। ઘણી બુકમાં આને નોમ ઓફ એ બાર પણ કહે છે, આમ પણ લખેલું હોય છે યસ। અને મોડ્યુલસ કહેવાય અને નોમ કહેવાય। તો સો વોટ ઇઝ ડિરેક્શનલ ડેરિવેટિવ ઓફ સ્કેલર પોઈન્ટ ફંક્શન ઇન ધ ડિરેક્શન ઓફ એની વેક્ટર ઇઝ ડિફાઇન્ડ એઝ નેબલા ફાય ઇન્ટુ એ બાર અપોન નોમ ઓફ એ બાર અથવા તો મોડ ઓફ એ બાર। ધેન આ ફોર્મ્યુલા હમણાં આપણાના એક્ઝામ્પલ જોઈએ એટલે હું તમને કહું। નેક્સ્ટ વન ઇઝ વોટ ઇઝ મોડ ઓફ નેલ ફાય? જો કોઈ પણ વેક્ટર આપને આપેલું હોય એનો આપણે નોમ અથવા મોડ કઈ રીતે મેળવવાનો એ તમને ખ્યાલ છે ડન। હું આમ કહું કે ભાઈ એક્સ આઈ પ્લસ વાય જે, એક્સ આઈ પ્લસ વાય જે પ્લસ ઝેડ કે, આ કોઈ વેક્ટર હું તમને આપું। સપોઝ કે આપણે લઈ લઈએ જી, જી બાર ઇક્વલ ટુ ધીસ, જી બાર ઇક્વલ ટુ ધીસ, સો વોટ ઇઝ મોડ ઓફ જી બાર અથવા તો નોમ ઓફ જી બાર? અને વેલ્યુ શું થાય? અંડર રૂટ ઓફ યસ આઈ કેપના આઈના કોએફિશિયન્ટનો સ્ક્વેર, આઈનો કોએફિશિયન્ટ એટલે એક્સ, સો એક્સ સ્ક્વેર પ્લસ જેના કોએફિશિયન્ટનો સ્ક્વેર એટલે વાય સ્ક્વેર પ્લસ કેના કોએફિશિયન્ટનો સ્ક્વેર એટલે કે ઝેડ સ્ક્વેર ધેન યસ। આ થઈ ગયું સૂત્ર કોનું? તો કે નોમ અથવા તો મોડનું, આ ફોર્મ્યુલા એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર પ્લસ ઝેડ સ્ક્વેર ધેન। કોઈ વેક્ટર હોય તો એનું નોમ આપણને આ રીતે મળે। નાવ હવે અહીંયા બીજી વાત કરી છે, યુનિટ નોર્મલ ટુ ધી સરફેસ ફાય એક્સ વાય ઝેડ, યુનિટ નોર્મલ ટુ ધી સરફેસ ફાય એક્સ, આ ડેફિનેશન છે, યુનિટ નોર્મલ ટુ ધી સરફેસ ફાય એક્સ વાય ઝેડ ઇઝ ગિવન બાય, જો ડેલ નેબલા ફાયને, નેબલા ફાયને એના માન એટલે કે એના મોડમાં અથવા તો એના યસ હા એના જેવું જ યસ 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 કોઈ પણ વેક્ટર ક્વોન્ટિટીને એના મૂલ્ય વડે તમે ડિવાઈડ કરો, કોઈ પણ વેક્ટર ક્વોન્ટિટીને એના નોમ અથવા તો મોડ વડે આપણે ડિવાઈડ કરીએ અને આપણને જે આન્સર મળે એને કહેવાય યુનિટ નોર્મલ, એને શું કહેવાય? યુનિટ નોર્મલ ધેન। કોઈ વેક્ટર ક્વોન્ટિટી હું તમને આપું, વેક્ટર ક્વોન્ટિટી આપું એફ બાર ધેન, અને એનું આપણે લઈ લઈએ મોડ એટલે કે મોડ્યુલસ ઓફ એફ બાર અથવા નોમ ઓફ એફ બાર, આ બંનેનો તમે રેશિયો લો અને જે આન્સર મળે એને કહેવાય યુનિટ નોર્મલ, અને શું કહેવાય? યુનિટ નોર્મલ, યુનિટ નોર્મલ, યુનિટ નોર્મલ। જો એનું તમને ફિગર દ્વારા સમજાવું વોટ ઇઝ યુનિટ નોર્મલ, આ આપણી પાસે એક્સિસ છે એક્સ વાય અને ઝેડ ધેન એક્સ વાય એન્ડ ઝેડ એક્સિસ, આ રીતે વાય એક્સ એન્ડ ઝેડ આ ત્રણ એક્સિસ છે એક્સ વાય ઝેડ, આ કોઈ સરફેસ છે, આ કોઈ સરફેસ ડન, આનું સરફેસનું નામ છે ફાઈ ઓફ એક્સ વાય ઝેડ, ફાઈ ઓફ એક્સ એટલે એની એની પાસે ત્રણ વેરિયેબલ છે એટલે કે ત્રણે ત્રણ
डिरेक्शन अंदर आ फंक्शन पथरायेलू फाइ ऑफ एक्स वाई जेड एट थ्री डायमेंशन में होने कारण एने सरफेस कहवाय, टू डायमेंशन में होत तो आपणे ने प्लेन कहते। डन। आ सरफेस नी अंदर यूनिट नॉर्मल एटले शू, तो कि त्रणे त्रण एक्सिस ने जे परपेन्डिक्युलर होय, त्रणे त्रण एक्सिस ने जे परपेन्डिक्युलर होय, आम आ थ्री डायमेंशन में छे, त्रणे त्रण एक्सिस ने जे परपेन्डिक्युलर होय एने शू कहेवाय, यूनिट नॉर्मल, वेक्टर नी भाषा में एने शू कहेवाय, यूनिट नॉर्मल। डन। यस। तमे पवनचक्की जोई छे, એમાં જે સ્તંભ હોય ને, સ્તંભ હોય ને એને યુનિટ નોર્મલ કહેવાય, ઇઝ અવર યુનિટ નોર્મલ। ડન। યસ। એના સેન્ટરમાંથી બરાબર સ્તંભ પસાર થતો હોય અને ત્રણેય બાજુ પાખ્યા હોય, ડન, તો આ પવનચક્કીનો જે સ્તંભ છે ને એ યુનિટ નોર્મલ છે, એની પાસે ત્રણ ડાયરેક્શન છે। ડન। યસ। તો આને કહેવાય યુનિટ નોર્મલ। ડન। યુનિટ નોર્મલ કે આ સપાટીને બરાબર પરપેન્ડિક્યુલર, ડન, વેક્ટરની જે સપાટી હોય ને ફાઈ એક્સ વાય ઝેડ, ત્રણે ત્રણ ડિરેક્શનની અંદર ફંક્શન પથરાયેલું છે એટલે એને સરફેસ કહેવાય, અને સરફેસની સપાટીને બરાબર પરપેન્ડિક્યુલર હોય, ડન, યસ, એને કહેવાય યુનિટ નોર્મલ। એને શું કહેવાય? યુનિટ નોર્મલ। અને વાય એક્સિસ છે ને એને નોર્મલ કહેવાય, લો આ તમને કહી દઉં, આ જે વાય એક્સિસ છે ને એને ખાલી નોર્મલ કહેવાય, કેમ કે એ બરાબર પરપેન્ડિક્યુલર છે, સરફેસની સપાટીને બરાબર પરપેન્ડિક્યુલર આવશે તો એને કહેશું આપણે નોર્મલ, અને એને ત્રણેય એક્સને પરપેન્ડિક્યુલર હોય એને કહેવાય યુનિટનો, એટલે ત્રણેય એક્સિસ સાથે એ કેટલા અંશનો ડિગ્રીનો એંગલ બનાવે, તો કે 90 ડિગ્રીનો, ત્રણેય એક્સિસ સાથે યુનિટ નોર્મલ હંમેશા 90 ડિગ્રીનો એંગલ બનાવે, ડન, એટલે એને કહેવાય યુનિટ નોર્મલ, જે 90 ડિગ્રીનો એંગલ બનાવે ને સેન્ટર સાથે એને નોર્મલ કહેવાય। ડન। અને ત્રણેય એક્સિસ સાથે જે 90 ડિગ્રીનો એંગલ બનાવે ને એને યુનિટ નોર્મલ કહેવાય। ક્લિયર? યસ। મેથેમેટિક્સની ભાષામાં વાત થઈ ગઈ। નાવ સો ધ યુનિટ નોર્મલ ટુ ધી સરફેસ ફાઈ એક્સ વાય ઝેડ ઇઝ ગિવન બાય નેબલા ફાઈ અપોન મોડ્યુલસ ઓફ નેબલા ફાઈ, વેર વોટ ઇઝ નેબલા ફાઈ? નેબલા ફાઈ ઇક્વલ ટુ આઈ ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ એક્સ પ્લસ જે ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ વાય પ્લસ કે ટાઈમ્સ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ, એન્ડ ધ મોડ્યુલસ ઓફ નેબલા ફાઈ ઇઝ નથિંગ બટ અંડર રૂટ ઓફ કોએફિશિયન્ટ ઓફ આઈ ફાઈ, કોએફિશિયન્ટ ઓફ આઈ સ્ક્વેર પ્લસ કોએફિશિયન્ટ ઓફ જે સ્ક્વેર પ્લસ કોએફિશિયન્ટ ઓફ કે સ્ક્વેર। અહીંયા આઈનો કોએફિશિયન્ટ જુઓ તો એ છે ડેલ ફાઈ બાય ડેલ એક્સ, જેનો કોએફિશિયન્ટ જુઓ તો ડેલ ફાઈ બાય ડેલ વાય, અને કેનો કોએફિશિયન્ટ મિત્ર શું છે? તો કે ડેલ ફાઈ બાય ડેલ ઝેડ। આ ત્રણેયના સ્ક્વેરનો એડિશનનું સ્ક્વેર રૂટ, એને કહેવાય મોડ્યુલસ ઓફ નેબલા ફાઈ અથવા નોર્મ ઓફ નેબલા ફાઈ। ચાલો, ડન, યસ યસ। હવે અહીંથી એક્ઝામ્પલ સ્ટાર્ટ થાય છે, જુઓ, ફાઇન્ડ નેબલા ફાઈ, ફાઇન્ડ નેબલા ફાઈ એટ, કયા પોઈન્ટ આગળ ફાઇન્ડ કરવું છે? તો કે એટ 1, -2, 1 ઇફ ફાઈ ઇક્વલ ટુ ધીસ, ફાઈ ઇક્વલ ટુ આ ફંક્શન હોય તો આપણે નેબલા ફાઈ જોઈએ છે, કયા પોઈન્ટ આગળ? તો કે જ્યાં એક્સની વેલ્યુ 1 છે, વાયની વેલ્યુ -2 છે અને ઝેડની વેલ્યુ પણ 1 છે, આ પોઈન્ટ આગળ મારે ફાઈ માટે નેબલા ફાઈ જોઈએ છે। સો વોટ ઇઝ ધ ફોર્મ્યુલા ફોર ફાઇન્ડિંગ નેબલા ફાઈ? તો નેબલા ફાઈની ફોર્મ્યુલા છે આઈ કેપ ડેલ ફાઈ બાય ડેલ એક્સ પ્લસ જે કેપ ડેલ ફાઈ બાય ડેલ વાય પ્લસ કે કેપ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ। ફોર ધીસ ફોર્મ્યુલા વી નીડ ડેલ ફાઈ બાય ડેલ એક્સ, ડેલ ફાઈ બાય ડેલ વાય એન્ડ ડેલ ફાઈ બાય ડેલ ઝેડ, આ ત્રણ વસ્તુ આપણી જરૂરિયાત છે। તો આ ત્રણેય ત્રણની વેલ્યુ મેળવીએ આપણે, કેમ કે રકમમાં આપણને ફાઈ આપેલું છે, આ ફાઈ ઉપરથી ત્રણેય વેલ્યુ મેળવો। ચાલો, યસ, ફાઈ રકમમાં આપેલું છે એના ઉપરથી પહેલાં મેળવો ડેલ ફાઈ બાય ડેલ એક્સ, પછી મેળવો ડેલ ફાઈ બાય ડેલ વાય, અને પછી મેળવો ડેલ ફાઈ બાય ડેલ ઝેડ, જે વેલ્યુ મળે એ ચેટ બોક્સમાં ટાઈપ કરો। યસ યસ, ડન ડન। ચાલો, શું થશે ડેલ ફાઈ બાય ડેલ એક્સ? ખુશ્બુ, આનંદ, અંજલિ, હિમા, કૃપા, ચાલો બેટા, શું થશે ડેલ ફાઈ બાય ડેલ એક્સ? ફાઈ આપણે રકમની અંદર આપેલું છે,
यस खुशबू, यस वेरी गुड वेरी गुड। जोशी कानद, कानद बेटा डेल फाइव बाय डेल एक्स हो। यस यशवंत ओम, वेरी गुड वेरी गुड ऑल ऑफ यू, वेरी गुड। यस यस राइट आंसर अवसर, वेरी गुड बेटा वेरी गुड। सो डेल फाइव बाय डेल एक्स, डेल फाइव बाय डेल एक्स इज सिक्स एक्स वाई माइनस जीरो, जो आम क्या एक्स नहीं, वाई क्यूब जेड स्क्वेर आम एक्स नहीं। आप डेरिवेटिव लेवे ना आनंद, ये जो बेटा शूँ ले आप, तो कि आप डेरिवेटिव ले पार्शियल डेरिवेटिव विथ रिस्पेक्ट टू एक्स। जयरे एक्स ने रिस्पेक्ट में डेरिवेटिव लीए तेरे वाई और जेड नु डेरिवेटिव जीरो थे, केम के एने कॉन्स्टंट तरीके कंसिडर करिए अपने, देन यस यस। चलो नेक्स्ट आप जोए छे डेल फाइव बाय डेल वाई, डेल फाइव बाय डेल वाई। चलो वाई सापेक्ष डेरिवेटिव लेवानो एटले एक्स अने जेड ने केवा गणवाना, तो के कॉन्स्टंट। देन वाई सापेक्ष डेरिवेटिव लो एटले अहीं वाई छे, वाई नु डेरिवेटिव वन, पछी अहीं पण वाई छे एनु डेरिवेटिव थशे थ्री वाई स्क्वेर। यस वेरी गुड हर्ष अवसर, वेरी गुड वेरी गुड, राइट आंसर बेटा राइट आंसर, यस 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 कानन वेरी गुड बेटा। थ्री एक्स स्क्वेर माइनस थ्री वाई स्क्वेर इंटू जेड स्क्वेर, यस राइट आंसर, यस डन, यस यस राजा, वेरी गुड विवेक, वेरी गुड वेरी गुड महेक, यस वेरी गुड बेटा। हवे डेल फाइव बाय डेल जेड मेळवो, डेल फाइव बाय डेल जेड मेळवो केवी रीते मेळवीशुं, तो के जुओ आनु डेरिवेटिव करिए फाइव नु, तो आ पेला टर्म नी अंदर क्यां जेड नथी एटले पेला टर्म नु डेरिवेटिव थई गयु जीरो। सेकेंड टर्म नी अंदर जेड स्क्वेर छे एटले माइनस वाई क्यूब ना माइनस वाई क्यूब, एमने एम जेड स्क्वेर नु डेरिवेटिव टू जेड। यस खुशबू वेरी गुड बेटा, मीत वेरी फास्ट आंसर, मीत वेरी गुड बेटा वेरी गुड महेक जय। पेला टू क्या देखी गयो भैला, यस थ्री जेड ना आवे जई, थ्री क्या थी आवे जई, पक्का मारवा में पाछो वारी नत जो तो आ जई दीकरा, थ्री क्या आवे बेटा हम दे मन। आ जेड स्क्वेर नो डेरिवेटिव टू जेड ने वाई क्यूब ने वाई क्यूब एमने, एटले टू वाई क्यूब जेड थियो, थ्री क्या आयो बेटा, ભૂલ ટાઈપિંગ મિયાટેક મિસ્ટેક થઈ, તો મિસ્ટેકમાં પાછી મિસ્ટેક કરીશ મારા દીકરા, કે જવરો માણસ છે જય। ચાલો તો આ થઈ ગયું આપણી પાસે ડેલ ફાઈવ બાય ડેલ એક્સ, ડેલ ફાઈવ બાય ડેલ વાય અને ડેલ ફાઈવ બાય ડેલ ઝેડ, એની વેલ્યુ મૂકી દીધી આપણે અહીંયા, ડન। એટલે આપણે મળી ગયું નેબલા ફાઈ, આ શું મળ્યું આપણે, તો કે નેબલા ફાઈ। પણ આપણે ખાલી નેબલા ફાઈ નથી જોતું મિત્ર, શું જોઈએ છે, તો કે નેબલા ફાઈની વેલ્યુ કયા પોઈન્ટ આગળ, તો કે વન ટુ માઇનસ વન, વી વોન્ટ ટુ ફાઇન્ડ ધ વેલ્યુ ઓફ ફંક્શન નેબલા ફાઈ એટ ધી પોઈન્ટ વન માઇનસ ટુ વન। આ પોઈન્ટ આગળ આપણે વેલ્યુ જોઈએ છીએ નેબલા ફાઈની, ચાલો શું થશે। આનો મતલબ એ થાય કે આપણે એક્સની જગ્યાએ જ્યાં એક્સ દેખાય ત્યાં મૂકીશું વન, વાયની વેલ્યુ લઈશું માઇનસ ટુ અને ઝેડની વેલ્યુ લઈશું વન, બાકી બધું એઝ ઇટ ઇઝ, ડન યસ યસ। જય એવું કહે છે કે માઇનસ ટ્વેલ્વ આ આન્સર થશે, ચાલો ટ્રાય કરો દી બેટા શું થાય, ટ્રાય કરો દી, વન માઇનસ ટુ વન આગળ નેબલા ફાઈની વેલ્યુ મેળવો, જઈ આન્સર આપી દીધો છે, યસ મીત, યસ ટ્વેલ્વ આઈ, યસ ટ્વેલ્વ આઈ અવસર માઇનસ ટ્વેલ્વ આઈ। છોકરા વેરીફાઈ કરજો, મારો દીકરો બધા મેળવજો, યસ યસ। એક્સની જગ્યાએ વન, વાયની જગ્યાએ માઇનસ ટુ અને ઝેડની જગ્યાએ વન, વાહ વાહ, યસ યસ। એક સાથે આન્સર ટાઈપ કરો બેટા, આમ જુદો જુદો નો આવે આન્સર, એક સાથે આન્સર ટાઈપ કરો, હા આ રીતે
जो आई कैप ना आई कैप एम ने पची सिक्स टाइम्स एक्स की जगह शू मूकवानू तो के वन, वाई की जगह तो के माइनस टू, आ पूरु काम आई साथ प्लस जे कैप, प्लस जे कैप जे के, चलो थ्री टाइम्स एक्स ने जगह मूकीशू वन या वन स्क्वेर माइनस अगेन थ्री टाइम्स वाई स्क्वेर, वाई मीन्स माइनस टू सो देट इज माइनस टू स्क्वेर, जेड स्क्वेर जेड मीन्स वन सो देट इज वन स्क्वेर, ब्रेकेट ओवर प्लस के कैप, प्लस के कैप माइनस टू टाइम्स वाई क्यूब, वॉट इज वाई, वाई इज माइनस टू सो दैट इज माइनस टू क्यूब, जेड जेड मीन्स वन, जेड मीन्स वन सो दैट इज इक्वल टू सिक्स टू जै ट्वेल्व सो दैट इज माइनस ट्वेल्व आई, माइनस ट्वेल्व आई पची अँ थ्री माइनस टू नो स्क्वेर प्लस फोर, फोर थ्री जै ट्वेल्व, ट्वेल्व वन जै ट्वेल्व सो थ्री माइनस ट्वेल्व इज माइनस नाइन सो माइनस नाइन जे, माइनस नाइन जे टू माइनस टू क्यूब एट माइनस एट, माइनस एट इंटू माइनस टू एट प्लस सिक्सटीन, यस प्लस सिक्सटीन के, प्लस सिक्सटीन के, सिक्सटीन के, यस ऑल ऑफ यू राइट आंसर, બધાનો આન્સર સાચો બેટા, વેરી ગુડ વેરી ગુડ ઓલ ઓફ યુ, વેરી ગુડ, સૌથી ફાસ્ટ આન્સર આપ્યો છો જયભાઈ, હો ભાઈ, યસ રોલ નંબર થર્ટીન, યસ વેરી ગુડ જય, વેરી ગુડ બેટા, ડન, યસ સો આન્સર ઇઝ માઇનસ ટ્વેલ્વ આઈ માઇનસ નાઇન જે પ્લસ સિક્સટીન કે, ડન, યસ યસ વેરી ગુડ. ચાલો એક્ઝામ્પલ નંબર ટુ ઇવેલ્યુએટ, ચાલો આ તમારે ગણવાનું, આ તમારે ગણવાનું, નેબલા ઈ રેસ ટુ આર સ્ક્વેર, નેબલા ઈ રેસ ટુ આર સ્ક્વેર વેર આર સ્ક્વેર ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર પ્લસ વાય સ્ક્વેર પ્લસ ઝેડ સ્ક્વેર, ખાલી રકમ લખી લ્યો, દાખલો કાલે ગણશું, ડન, રકમ લખી લ્યો અથવા સ્ક્રીનશોટ લઈ લ્યો, યસ તમે ટ્રાય કરજો, નહીંતર આવતા લેક્ચરમાં હું ગણાવીશ, ડન, યસ હવે આપણી પાસે માત્ર પાંચ મિનિટની બાર છે. ચાલો અટેન્ડન્સ લઈ લો છોકરાઓ, તમે રકમ લખો અને જો શક્ય હોય તો ગણીને આપો, આપણે કાલે તો ગણવાના છીએ, યસ છોકરાઓ, ઘરે ટ્રાય કરજો, મારો દીકરો એક્ઝામ્પલ, એક જ મિનિટ બેટા, અટેન્ડન્સ લઈ લો,
વંશિતના રોલ નંબર શું છે ભાઈ? કોણ છે વંશિત? કોણ છે વંશિત? વંશિતભાઈ રોલ નંબર સાથે મારો દીકરો જોડાવવાનો, આપણું ફોર્મેટ ભૂલી ગયો બેટા. સીઈ અંડરસ્કોર યોર રોલ નંબર અંડરસ્કોર યોર નેમ. હા રોલ નંબર 7. હું હમણાં એબસેન્ટ કરી નાખે મારો દીકરો. ચાલો રેડિયો. થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ વેરી મચ, હેવ એ નાઇસ ડે. હેડ. આ મિત કોણ છે છોકરાઓ? મિત, સોરી મિતુલ કુમાર મારકણા છે આવું કોઈ આપણામાં? મિતુલ કુમાર મારકણા કઈ ગયો? જય જય છે બેટા આવું કોઈ? મિતુલ કુમાર મારકણા, મિતુલ છે કોઈ આપણામાં? મિતુલભાઈ નહીં ને? ઓકે ઓકે, ચાલો નેક્સ્ટ લેક્ચરમાં ફરી પાછા મળીએ છીએ. ડન. થેન્ક યુ ઓલ ઓફ યુ, થેન્ક યુ વેરી મચ. યસ કાનન, વેરી ગુડ બેટા.